દરાણા કડિયા જાવ ધરા કડિયા તું ગગને ચમકી મારા રૂદાને દોનો ખોરટ સાંભળ્યો ભણે એ સારણ એ ટેકરા ઉપરથી દુહાર હલકાતો એઠો તો ઉતાર. અરે એ લેરીડા આ મેં ભાડી ગાંડો તો નથી થયો ને? અલે સાંભળ તો કામ કરવાના. સાંભળો તો મારી પારવડી બે કાને સાંભળો છું પણ આમ તો જો આ મારો બાપલિયો ધરતીનો ધણી આજ મન ચોકડો મૂકીને મારા કોળને દબી ગયો. ઈ દારૂડિયાની સામેથી નજર ફેરવી મને ગમતી નથી. ઈ ધરતીનો ધણી હોરઠ ને ધરવશે ને ગુજરાત ને કોરી નહીં રહી જાય. એ સારણ આય હામો આવ. આહાહાહાહા ગાંટો પાડી મારો તો હાથ થઈ રહી ગયો. હા રોદે આને ઠગાવા દેતી નહીં નકર મને માતાજીની રજૂ કોણ હમલાવશે. એ આયો લે હા બોલ દે લે તારા મનમાં હોય ભણી દે લે. ભણી દો બળી મને કેતા હરમ આવે છે. તું જ સમજી લે ને. કામ કરીને સમજી લો. વાત તારા મનમાં સમજી એ લો. વાહ હું કઈ ઘરના નો દેવ થોડો છું. ઘરના નો દેવ તો ઠીક પણ મારો તો દેવ છો ને સારા. કહું? હા હા કેને કહું છું હો. કહી દે ને. પછી મારી ઠેકડી તો નહીં કરને. હા તે તો વાત ને ભારે વળે ચડાવી. બોલ ને જો આ ઓલી ભગરી ને મારે વાળવા જવું છે પછી ક્યાં કોકના ઝારડામ પડશે. બદીયો બાપરો એ તો સાંભળ આ મેં આવે છે એટલે મોડું મન મૂંઝાય છે ને રૂંગા હાલી મળે છે. રૂંગા આવે તમે કામ કરવા મા બાપ સાંભળે છે કે હોરઠના ઝૂંપડા? હોરઠના ઝૂંપડા સારા. મા બાપ તો જન્મના દેના છે એ સાંભળે પણ હોરઠના ઝૂંપડાની યાદ મારા કાળજાને કોરી નાખે છે. એ ભાદરના મીઠા ટોપરા જેવા પાણી ડોક્યા કરતો ગર્વ ઘીના મોઢા પર હાશના નૂર સલકાવતા માયાળુ માનવી અને ઘરની ગાડીઓમાં ત્રાડિયું દેતા મારા હોરઠના હાવજ અને પ્રાગળ વસ્તે ઘૂમતા વલોણા જાણે કે દરિયા ઘૂઘવતા હોય. આ બધું મને યાદ આવે છે સારા. તઈ મન મૂંઝાય છે ને રૂંગા હાલી મળે છે. અરે બસ હજુ તો ગુજરાતમાં આવે પૂરા 8 મહિના થયા ને ત્યાં તો હોરઠની યાદે તું ભરડો લીધો કે? હા સારા મને હોરઠ દેખાડ. હવે લે રાખ એમાં આ રૂપાળા ભમરડા જેવી આંખોને લાલ કરીમાં મને ખબર નહીં કે તું આમ કાસા કાવજાની છો. આ ગુજરાત છે નહીતર માલને જીવાડવા ક્યાંક અજાણ્યા મલકમાં જવું પડે. બોલ જીવડા આપણે પનારે પડ્યા છે ને જીવાડવા તો જોઈએ ને. હું એની જ વાત કરું છું. આમ જો આ ભગરી આ નવસંદ્રી એના માથે લોહી તો લસપથા હતું. અવળી કે હવળી હુંસી નહોતી મારી જીવડી. આજ બસારીઓના હાડકા દેખાય છે. એ તો મેની માયા છે. ધરતીના પડ ઉપર શ્વાસ લેતા જીવ માત્ર ને એનો આધાર છે. ઈ જો ના આવે ને તો મલક આખો ડૂકી જાય. હો ઓલો દેવો તને યાદ છે ને કે વણ સગે જોન વણ સગે વણ સાગવેન વણ નાતે જોન ને વણ માવતર યમ જીવી જાય એક તું વણ મરીએ જ મે. લે હવે તું તો પાછો કવિ રહ્યો એટલે મહિનો મેના દુહા ઝીકવા. પણ હારું મુરત જેને હોરઠ ભરી ક્યારે આવે? હવે હાસું તે મનડાને મોકળું મૂકીને ક્યારેક મારે હોરઠ જવું છે. હા મને હોરઠ લઈ જા. હવે આજે જાશું મોળી તેજલ એમાં મોળિયું પડી જાત. આજે તત કઈ થઈ? તો આજ તો અહાડી બીજ છે. અહાડી બીજ તો હા હું આ તને 13 ના દીધું ને ગન્નાનું મોઢું દેખાડું. જા ભાડું ને બધા માર્ગે ચડાય. ત્યાં ઓલી ભેહું ને હું વાવતો આવું. હો પણ જોજો ગણી લઈ લેજે ક્યાં કે એકાદું બિચારું રહી જાય નહીં. એ તું ફકર કરમાં ઈ તો વાંભે વાહે દોડ્યા આવશે.
હોરટ જવાની ઈને ઉતાવળ તો છે ને? તારે ઉતાવળ તો છે ને હોરટ જવાની, બાદનની ભેખડીઓ માથે બેડું લઈને ચડવાની તુને હોશ છે ને. ઉતાવળ રાખજે હો. આમ જો આ માથે રીછડ્યું રમતે ચડ્યું છે, ક્યાંક આપડા લબાચા પલાવશો પાછા. હું બેહું વાળીને હમણાં હું છું કે ઉતાર જેડું કરી દઉં જને આ ઉતાર જેડું કરી દઉં ઉતાર જમવાની જા હૈડા હૈડા તલ કઈ મત જા એ મુને હૈડા તલફે મચ્છ જાણી મને સજણ સાંભળ્યા, મને મેણા માર્યા. તે તને ક્યાં હોરઠની અહવાણ ઓછી થાય છે? રાત ને દી હોરઠના દુઆ ગાતો જ રેશ. ભાંગતી રાતના રોય રોઈને આંખ્યું હોજાડી દેતા મેં તને ભાળ્યો છે હો. હોરઠમાં મેં થયો છે ઈના વાવડ ભગરીના કાનના કેતા પણ મેં તને સાંભળ્યું છે. માધરતી માઠું લગાડીશ ને, તારો ખોળો ખૂંદી આદિ સુધી 1 ને 5 જીવ જીતા તો રહ્યા છે. તારી મુઠ્ઠી ધૂળ મારી લોબડીના શેડે બાંધતી જાઉં છું. હારે નસે તારા ગણ નહીં ભૂલીએ માં. એ હવે હવાકો બોલાય આ બેમુ તો માગે તને હાલવાય માંડ્યો. એ ભણે ઘાટા પાડમાં એ પાડરું એકઠા કરી આવી બાપા. હાય મારી આદમી, હાલ તુને હોરઠના હિમાલય દેખાડું. હાય મારા બાપ. આમ ગુજરાતમાં દુકાળ ઉતરવા આવેલું ચારણ યુગલ સૌરાષ્ટ્રના પંથે ચડ્યો. લીલોડી ગુજરાતના કતારબદ્ધ પેલા આંબાઓને ચારણના ગળાની મીઠપ અને કવિતાનો અબડખો રહી ગયો. સીમ પર સીમ અને ગામ પર ગામ વટાવવા લાગ્યા. ત્યાં તો ફાલ પ્રદેશ આવ્યો. ઘણા દિવસથી ના દીઠેલી આંટિયાળી પાઘડી નજરે ચડી. બારની સપાટ ધરતીની ખૂંટી ભેંસું આગળ ને આગળ વણ થાકે હાલ્યું જાય છે. ઝાલાવાડ પંથકના ઝાડવા ડોકિયા કરવા લાગ્યા. ત્યાં તો પગ નીચેથી કંકુ વણી ભોમકા સરકવા લાગી. નેમાનીમાં મણા મૂકતા આપા આ પાંચાલે ચારણ યુગલને આડા ફરી ફરીને રોકવાનો યત્ન કર્યો, પરંતુ એને તો ગરવા ગિરનારના દર્શન કરવાની તાળાવેલી લાગી હતી. પાંચાળને બિરદાવતા યુવાન ચારણ કવિના ગળામાંથી દુહો સરકો. કંકુ વર્ણી ભોમકા કંકુ વર્ણી ભોમકા મોલી ધરતી લાપડ જાત પણ નરપટા ધર નીપજે એ બોલ પડજો પંચાળ બટાડું હૈયું અને હેતના પારખું મનખાના રામ રામ ઝીલતો, લથડતો, આથડતો, આથમતા બાણે થોડો થાક ખાતો પાછો પ્રાગડ વાસી પ્રયાણ કરતો. એ ગરની ગાડીઓનો જીવ માર્ગને ઝપાટા બંધ કાપતો ઉલટફેર આગળ વધે જાય છે. એક દિવસ સૂરજના ફૂટતા કિરણે ગરવા ગરનારના દર્શન થયા અને સોરઠની ધરતી પગ નીચેથી સરકવા માંડી. ધરતી જ ખોરાક દગ જૂની અને જ્યાં ગરે જૂનો ગરનાર પણ ત્યાં તો હાવજડા હેંઝલ બીજે એના નામના નરને આ તો જુનાગઢ આવ્યું. કાળો કાળની વાતો હૈયે સંદરીને બેઠેલો ગરવો કિનાર આવ્યો અને વટાવ્યો. બરોબર રોંઢા ટાણે એક રૂપાળું હાડા જેવડું ગામ નજરે ચડ્યું. ગામને પાછળ રૂપાળી નદી હતી. ઓવાડ કટકું તાજું વહી ગયેલું. ક્યાંક પાણીના ખાડા ભરેલા. પાણી ભાડી ભેંસું પાણીને વળકી. ગામ ચારણને હૈયે વસી ગયું. અહીં જ રોકાણ કરી નાખ્યું હોય તો ચારણ હાથ મોઢું ધોઈ મનમાં ઘોડા ગળવા લાગ્યો. પણ આ ગામ કોનું?
એણે ચારણિયાણીને પૂછ્યું. મને ગામ તો ચારણિયાણી આ કહું બહુ રૂડું છે હો. ક્યાં દરબારનું છે? હા, શું રૂડું છે? મને તો હિંમત થયા કરે છે કે આઈ ધામાને કહેવાય છે. હા ભલે સારું. એમાં મને કાં પૂછે? આ ગામના દરબારને પૂછજે, ઈ ના નહીં પાડે. તું એમ કરે, હું આ ગામના દરબારને મળીને હમણાં જાઉં છું. ત્યાં સુધી તું બેસીને જરા હાકે. ભલે જટ આવજો. આ માતાજીઓ મારા એકથી નહીં દે. ક્યાં કોકનામાં ભેળ પડશે. ઘણા દીએ બોળું પાણી ભર્યું છે ને તે આમ તો જો માંદણા ગોતી ગોતીને પડ્યું છે. ઈ દોવા વેળા લગી બહાર નહીં નીકળ્યો. તો હું જાઉં? જા, પણ વેલો વળજો. આમ તો જો ઉપર 12 વર્ષનો મેહુલો મંડાવ. હા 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 હા. પણ આ મેહુલો તો પ્રવાસ છે જેને બારે મેઘ ખાંગા થઈ ગયા હોય. પણ વાંધો નહીં. હા, તું એમ કર ને. પણ જો હું વહેલો આવીશ પણ હમણાં હબાકે આવું છો. પણ તું અહીંથી ક્યાંય જાતી નહીં હો. સાંભળ્યું ને? હાંભળું બે કાને હાંભળું. તું ઉતાવળ રાખ, હમણાં દીનમ. અરે આ ગો ને આ આવ્યો. પણ તું હા હું મને કોઈ નહીં ખાઈ જાય. કાજે ધરપત રાખજે. આમ કામ બોલ. અજાણી ગામ છે અને ક્યાંક તું હાલી જાત પછી હું તને ક્યાં ગોતું? આડાવળિયાથી જાતી નહીં હો. અને તું જો અહીંથી જો જરાક એક પગલું જો અહીંથી હતે તો તને મારા ગળાના હમ છે. અરે સારા, એમાં ગળાના હમ ને કામ દે. તું ફખર કરમાં, હું અહીંથી એક ડગલું નહીં ભરું. બસ જા જા. તો હું જાઉં? ખાતી ને આ એક ડગલું ખાતી હમણાં તને મારા ગળાના હમ દેજો પગલું ભાઈ. હમણાં આ મિત્ર ઉપરી મજાકમાં ચારણ હાલ્યો. ધરતી માતા છલાંગ મારી દદીની ભેખડ ચડતા પોતાના ચારણને બાઈ પગના ફણા પર ઊંચી થઈને જોવા લાગી. કેમ જાણે પછી કોઈ દી મળવાનું ના હોય. જતા જતા ચારણે ગળા ઉપર હાથ ફેરવીને સમને યાદ અપાવી અને લોગડીના છેડી આંસુ લૂછતા ચારણિયાણીએ એ યાદને ઝીલી. એ જ વખતે ઉપરવાસ વરસાદ બરસતો હતો. ગામને જાપે તપાસ કરી તો માલુમ પડ્યું કે કામ તો દયાળુ પોરસાવાળાનું છે. આજ દિલીએ ડાયરો છે, માટે ગઢવી પૂગી જાઓ. હે રામ રામ, હે રામ રામ, રામ રામ, રામ રામ, રામ રામ, હે રામ રામ, રામ રામ. પણ બે જવ જેટલા જાણ તે મન જવ જેટલા દળાન વાળા મુધો વતન એ તો આણી જે ઉસારા. અરે આજ પાદર તમને પર આવો આવો દેવી પુત્ર આવો. આ તમારી જ ખામી હતી. રામ રામ, રામ રામ. થઈ રહેશે બાપ. પ્રભુએ ઘણી ધરતી આપી છે એમ ઓશિયાળું તો બોલાતા. ખમા વાળાના તેજને ખમા બાપ તારા સ્વરૂપ કુટુંબને દાજી કરીને ખમા. એ રામ રામ, રામ રામ, રામ રામ. ગઢવી ક્યાં રહેવા? અરે બાપ, ક્યાંથી આવ્યા છો? અમારા રહેવાના ધડા હોતા હશે બાપ. આખો મલક અમારો અને અમે મલકના. આ ગયો તો દુકાળ ઉતરવા. 1 ને 5 જીવ તારા પાદરમાં ઉભા છે. તારું નામ સાંભળીને આવ્યો છું બાપ. ધરતીનો કટકો દઈ દે બાપ, ઝૂંપડું વાળવા તો જીવનભર તુને આશીર્વાદ દઈ. આપ્યું ગઢવી. આવતીકાલે તમારાથી વળાય એટલો વાળો વાળી લ્યો. ત્રાંબાના પત્રે લખી દઉં બસ. પણ ગઢવી આજ ડાયરાને કઈક વાણી સંભળાવો. હા બરાબર છે. તો હવે એલા ગુમાન છે ને, કસુંબો તૈયાર છે કે? એલા લાઈવ ઝટ. હા લો ગઢવી, આ મારા હાથનો કસુંબો માંડો પીવા. બાપુ માફ કરજો, હું કહુંબો નથી. અરે એમ તે હોય કાંઈ ગઢવી. તમે નો પીઓ તો ડાયરો આખો ના પાડે અને ડાયરાની મજો બગડે. નો પીએ ને મારા હમ મને મરતો. બાપ ખમા, તુને બાપ ખમા. તું તો બાપ રાંકનો રખેવાળ છો, પણ મને વહમું લાગે મેં કોઈ દી નાડે દીધો નથી બાપ. એટલા હારું હું તને. અરે ઘરની ગાળીઓમાં હાવડ ને હોટાએ મારીને તગડી દ્યો છો એવા દૂધમલિયાને વળી વહ માથે લાગતા હશે. લ્યો ગઢવી લ્યો, એ ઝપાટો કરો, ડાયરો ખોટી થાય છે કહું છું. ઠીક બાપુ, તે લાવો તઈએ, તમારો વેણ નહીં તોડાય. રંગ પટાકર ને રંગ કહું બિયા રંગ ને. પાણી લગો.
એલા ગુમાન છે ને આ ગઢવી નો હોકો આયલ આ લ્યો ગઢવી હા બજર આપણા ઘરની કેળવેલી છે હો કે આખરી બે બાબુ હા લો તો ગઢવી આ અમારા ભાણેજ મહેમાન છે એમના હાથનો કહુંબો લ્યો લ્યો. મને આ અરે બોલાય જ નહીં કહું છું આ તો પોરહા વાળાનો ડાયરો ગઢવી વળી ક્યાંક જઈને એમ કયો કે ડાયરો કહુંબા વગર બગા ખાતો હતો ભાણેજ આપો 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 ગઢવીને આપો અરે લ્યો. બાપુ, ઠીક લાવો તો બાબા આ જુવાનની આંખો લાલ ચણોઠડી જેવી થઈ ગઈ હા ગઢવી આ જવાજો મારા બાપ આજ તો એને આષાઢ ધરતીને ખોળે મહેમાન છે માટે બિરદાવો મેઘના માનીતાને અને લડાવો લાખોના હૈયાના હારને ગઢવી વર્ણવો મોરલાના માનીતાને કોટે મોર કણું કિયો મિયા તો મેલ થડક જોન માત પણ વરકારી રતું રણવા એ આ તો આજો ગંગુબી તો જાડ ગંગુબી જે લુંબી જે બાર બદલ બેવળ ચોવળી મોલાર મહેલી લાડ દહેલી નીર ચલે ન જલે નાળિયા મંત્ર ગાજ ગાજ કરે ધર ઉપર જંબ નયા ધર ઉભરિયમ અજમાલ ન તુતણ કુંવર જાલણ સોય તણી રત સુંદરિયા મન સોય તણી રત સંબરિયમ મન સોય તણી હાંભરે હાંભરે બાપ જરૂરથી હાંભરે એલા આ રતમાં સજણ કોને નો હાંભરે હે ગઢવી એલા ગઢવી રંગ જાયમો છે તો ભેળા ભેળો શ્રાવણ ભલે થઈ જાય હા ભલે થઈ હા ભલે થઈ જાય બાપુ બાપુ ગજબ થયો અરે રૂડા ગજબ થયો શું શું આમ બેબાકડો કેમ થયો છો માફ કરજો તમારા આનંદમાં મેં ખબર પાડી પણ જુલમ થઈ ગયો લા ઝુલા મને એ પણ મારા પરગણામાં કોનું મોત આવ્યું છે કોણ છે એ મારો શિકાર મારાનું હું છો પણ આ તો કુદરતે કોપ કર્યો પણ બોલી તો દે બાપુ ઉપરવા ખૂબ મેં હોવાથી આપણી પાદરની નદીમાં ઘોડા પુરાયું હા અને નદીમાં રોંધાદીની ઉભેલી એક બાઈ બનાવી ગઈ શું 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 પણ મૂર્ખા તમે શું કરતા હતા બાઈને ચેતવી નહીં બાપુ માફ કરો બાપુ રેડિયો પડ્યો કે તરત જ જોખમ કરીને અમે ઘણા બાઈને અહીંયાથી ખસી જવાનું કીધું હો પણ બાઈ તો આંસુડા પાડતી બોલી કે ના મને મારું ચારણ મને ગળા હમ થઈ ગયો છે અહીંથી ડગલું નહીં ખાવું ગળાના સમ એ તો મારી ચારણ આમ સારસ અને સાસની જોડ તૂટી ગઈ ડાયરાનો રંગ ઉતરી ગયો કોળસાવાળાના મોઢે મસ્ત ઢળી ગઈ નદી કાંઠે જે ચારણ પૂરમાં પડવા મથતો અને ગામના લોકો તાણી રાખતા અણધાર્યા વિયોગથી ચારણ પાગલ બન્યો કસુંબાના કેફ જીવનમાં કાયમ રહ્યો બંને કાંઠને થપાટ મારતા નદીના નિર્દય પાણી સામે ચારણ દાંત કચકચાવતો તાકી રહ્યો દિવસો પર દિવસો જવા લાગ્યા કોળસાવાળાને અન્ય જણ કડવા થઈ ગયા મારે પાછળ ચારણ ડૂબાય છે એ વાત એની કાળજુ કોરી ખાધી ચીથરે હાલ ચારણ રોજ પોરસાવાળાની મેળીની સામે આવતો અને મારી ચારણ લાવી ગયો એમ બોલતો એક દિવસ પોરસાવાળાની રાણી સમજાવીને જમાડવા બેઠી ત્યાં તો પથ્થરમાં તિરાડ પડે એવા વેણ ચારણના ગળેથી વછૂટા સરોવર સુકી ગયા પણ મારી અગલી ઓલા અરે યાદ પાદર તુમાણે પોરહા અમે આવીને ઉતારો કર્યો તું જબર વસીલો જોઈ પણ કામણ ગારું કો અરે યાદ પાદર તુમાણું પોરહા કેમ થાળી આખી ખસેલી થોડુંક તો ખાવ આજ 8 દિવસથી અન્ન અડ્યા નથી આમથી થતું હશે અન્ન ગળે ક્યાંથી ઉતરે રાણી મારે પાઘરા ગાય રીબાય અને હું અન્ન ક્યાંથી આરોગું
કામણ ગારું કોઈ પાધર તારું પોરહા. સાંભળ્યું ને રાણી, એ દીવાનાના વેણ મારું તો મન મૂંઝાય છે. મને કશો માર્ગ નથી મળતો. આ ચારણના વિલાપ મારાથી નથી સંભળાતા રાણી. કોઈ કાળા માથાના માનવીએ આ ચારણની જોડલી તોડી હોત તો હું એને પાતાળમાંથી પકડીને પ્રાણ લેત. પણ આ તો કુદરત સામે મારું શું ગજું રાણી. હોય તો થોડા દિવસ ઘેલછા રહેશે, પછી એની મેળા સાનમાં આવશે. ના રાણી ના, કાળજે વાગેલા ઘા કદી પણ રૂઝાતા નથી. પણ તો પછી આનો ઉપાય શું? ઉપાય એક જ, કાં તો એનું દુઃખ મટાડો, નહીં તો શંકરને કમળ પૂજા ચડાવો. મને હતું તે મન ગતું તે હરાવી જો, અને મારું ખજીનો બેઠો કોઈ પણ જેવું કામ ગારું કો. અરે આગ પાધર તમારું પોરા. સાંભળો છો કે મને એક રસ્તો સૂઝ્યો છે. ભલા ચારણનું સાસરું ક્યાં? ઘરમાં કોક નેસડામાં હશે. ત્યારે તો ઘરના નેસની બાઈડીઓ ઘણી અને જોવા આવે છે. એમાં એક બાઈ કહેતી હતી કે મરનારની બેન પણ એના જેવી જ રૂપાળી છે. પણ એ વાતોથી શું લાભ રાણી? લાભ કેમ નહીં? પુરુષનું હૈયું ભાંગનાર સ્ત્રી પુરુષનું હૈયું ઘડી પણ શકે. પણ એ હૈયું સાંધનાર તો ગઈએ ક્યાંથી આવે? ગોતનારને 8 ગાઉ ઉપરથી તો લાશ હાથમાં આવી. એ નહીં તો એના જેવી જ રૂપે રંગે કદે બાંધે બોલે ચાલીની નાની બેન છે ને. તમે શું કહેવા માંગો છો? હું નથી સમજી શકતો રાણી. તો સાંભળો, તમારે આ ચારણને હસતો રમતો કરવો છે ને? હા, મારે આંગણે દેવી પુત્ર આંસુડા ખેરવે છે નથી જોવાતું. અત્યારે જ મરનારની બહેનને બોલાવી લો અને ગયા વર્ષના આષાઢની જેમ આ આષાઢી ડાયરો ભરો. કહુંબાલ્યો લેવડાવો અને મરનારની નાની બહેનને નદીમાં ઊભી રાખીને પછી રીડિયા પડાવો કે પૂર આવ્યું. દીવાનું ચારણ નદી તરફ ભાગશે અને ચારણને દેખશે તો ફટકેલું તરત જ ઠેકાણા. અરે વાહ રાણી, ધન્ય છે તમને. આ તમને લાખનો ઉપાય સૂજો. અત્યારે જ એના સાસરાને અને સાળીને બોલાવું. હવે જાજાદી નથી. આજથી 5 દાડે આ બધું ખડી કાઢવાનું છે. હા જોજો હો, કોઈને ગામમાં ખબર પણ ન પડે. રામ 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 રામ. જરા ધીમે બનો. હું તમને બધાને તેડવા આવ્યો છું. મારી સાથે ચાલો. નદીની વચ્ચો વચ્ચ મારા રાંકનું રતન ખોરું છે. હું કીધું ન ગોતો છું, હું ચડતો નથી. તમે મને ગોતી આપો. મને પ્રાણથી વાલું છે. આ ગામનો ધણી ક્યાં એને ચડશે. નદી એનું કીધું માનશે. કેમ કોઈ બોલતા નથી? તમે બધા નિર્દય છો. તમે બધા નિર્દય છો. મુજ નાકની મૂડી તમે લૂંટી દીધી. પણ વાંધો નહીં, વાંધો નહીં. એ કાળમુખી નદીને મુખથી મૂળ સુધી હું ખોદી નાખીશ. હા, એને મુખથી મૂળ સુધી ખોદી નાખીશ. મારું રતન કરી ગઈ છે. બધા જ મનમાં મનકાય છે, હસે છે. હા, બધા હસે છે. હું શું કામ રહું? હું હસીશ. એ કાળમુખીના પથ્થર હું તોડી નાખીશ. હું એકલો એને પૂરી જઈશ. ગઢવી, મને ઓળખો છો? કસાઈને કોણ ન ઓળખે? લાવ, મારી ચરણિયાની લાવી દે. મારા નાકનું રતન તારો પાદર ગઈ ગયું છે. એને હુકમ કર, મને પાછું આપી દે. રાજપૂત છો. બસ કરો ગઢવી. અરે ડાયરો કીધા પ્રમાણે બધું તૈયાર છે ને? જોજો કઈ ખામી ન રહી જાય હો. અરે રૂડા. જી બાપુ, બધું જ તૈયાર છે. આ તમારા હુકમની રાહ જોવાય. હા તો તૈયાર. આમ પૂરના રીડિયા સાંભળી પાગલ ચારણ દોડ્યો. જઈને જુએ છે તો એ જ ચારણ, એ જ ભેંસું, એ જ જગ્યા. બાઈને ખંભે ઉપાડી છલંગ મારી કાંઠો ચડી ગયો. ઓચિંતો કાળજે પડેલો કારીખા આજ રૂજાણ. બધી ગોઠવણ પાર ઉતરી. પાગલ ચારણનું પાગલપણું પલટાણું
અને કોળસાવાળાએ છૂટકારાનો દમ ખેંચ્યો. નદીની દેખડ ઉપર ચારણને ચારણિયાની બાટે વળ્યો. ભલે સારું થયું કે આવ્યું ફૂગો નહીં તું તણાઈ જાત. અરે તું તો રોઢા દીનો ગયો તો વળી ગળાના હોમ દઈને ગયો હા તું ના આવ્યો હોત તો પૂર તાણી જાય પણ અહીંથી ખવત હવે નહીં લે રાખ પૂર આવે ને કઈ ખાય નહીં હે, ગાંડી તો નથી થઈ તારા ને ગળાના હોમ તે કઈ તોડાય લે હવે બેહું ભેગી કરી લે કેમ ઊંઘો થઈ ગયો બોલતો કેમ નથી દરબારે વાતું કરવાની ના પાડી છે કે હું દરબારે તો જીવતદાન દીધું ચાલે, પણ એક વાત પૂછું. પૂછને બને નદીમાં તો કોઈ ઊભી છે ને? તે ઊભી રાખીને તો તું ગયો તો કેમ કઈ ડાયરામાં કહંબો વધારે લીધો થાય કે હું હા દેવી, એ કહુંબાનો રંગ જીવનમાં કાયમ રહ્યો.